ઉપરના સ્વર્ગ કાશ્મીરમાં લાંબો સમય ત્રાસવાદની પીડા જોયા પછી જૂના દિવસો પરત આવી રહ્યા છે. કોઈ પ્રદેશ પોતે જ વિકાસ કરવા માંગે, કોઈ પ્રદેશ પોતે જ સમજે કે સુખ શાંતિ અને સમૃદ્ધિ શું હોય છે, તો એ ફરી એમના જૂના સુવર્ણકાળમાં પરત ફરી શકે છે અને કાશ્મીર તેનું બહેતરીન ઉદાહરણ છે. આપને જાણીને આશ્ચર્ય થશે કે કાશ્મીરનું પાટનગર શ્રીનગર કે જેમણે એક જ દિવસમાં 102 ફ્લાઇટ્સને હેન્ડલ કરી અને નવો વિક્રમ સ્થાપ્યો. કાશ્મીર ટુરિઝમના આંકડાને જો માનીએ તો એક જ દિવસમાં કાશ્મીરમાં 10,000 પ્રવાસીઓ આવી રહ્યા છે અને કોરોના કાળના 2 વર્ષ અને ત્રાસવાદના દાયકાઓ પછી પ્રથમ વખત એવું બન્યું છે કે કાશ્મીરમાં હોટેલોમાં 2 મહિનાના બુકિંગ ફૂલ છે. હા, આપણે વાત કરીએ દાલ લેકની કે જ્યાંના શિકારા ખૂબ જ મશહૂર છે. દાલ લેકમાં બરફની ચાદર છવાઈ જાય છે અને જો તમે ઉનાળામાં ત્યાં જાઓ તો સામાન્ય રીતે આ ખીણ પ્રદેશમાં ભારતના અન્ય શહેરોમાં જે 42 થી 44 ડિગ્રી તાપમાન હોય છે એના બદલે ત્યાં 20 ડિગ્રી જેવું તાપમાન હોય છે. ગુલમર્ગની સફેદ ચાદર અને પહેલગામના એ માર્ગોની વચ્ચે અત્યારે પ્રવાસીઓ કાશ્મીરના એ જૂના દિવસોને પરત શોધી રહ્યા છે. 30 જૂનથી અમરનાથ યાત્રા શરૂ થઈ રહી છે. રિલિજિયસ ટુરિઝમ માટે આ શ્રેષ્ઠ અવસર છે. મંદિરથી પરેશાન વ્યાવસાયિકોના ચહેરા ઉપર લાંબા સમયે નૂર જોવા મળી રહ્યું છે. જૂના દિવસો ફરી આવી રહ્યા છે. અનુચ્છેદ 370 રદ કર્યા બાદ સુરક્ષાના કારણોથી 2019માં અમરનાથ યાત્રાને વચ્ચેથી રોકી દેવામાં આવેલી. વર્ષ 2020 અને 2021માં કોરોનાએ આ યાત્રામાં રૂકાવટ સર્જેલી. હવે આ વર્ષે આ યાત્રા નિર્વિઘ્ને સંપન્ન થવાની છે. પર્યટકોને યાદગાર અનુભવ આપવા માટે ટ્યુલિપ ગાર્ડનમાં કાશ્મીરી વ્યંજનોના સ્ટોલ મૂકવામાં આવ્યા છે. એ જ રીતે જબરવાન પાર્કમાં હોટ એર બલૂનની સેર પણ કરી શકાય છે. આ વખતે કાશ્મીર જનારા પર્યટકો પેરાગ્લાઇડિંગ પણ કરી શકે છે. કાશ્મીર પોતાના જૂના ભૂતકાળને પૂર્વવત કરી રહ્યું છે અને એક અંદાજ એવો માનવામાં આવે છે કે આ સમર વેકેશનમાં કાશ્મીરમાં માત્ર મે જૂનમાં જ 10 લાખ પ્રવાસીઓ ઉમટી પડશે. શ્રીનગરથી લેહ લદ્દાખને જોડતા જોઝિલા પાસ ઉપર 14 કિલોમીટર લાંબી ટનલનું કામ ચાલુ છે, જે 2026 સુધીમાં પૂર્ણ કરવાની ડેડલાઇન હતી. પરંતુ આ પ્રોજેક્ટ જે ગતિથી ચાલી રહ્યો છે એ જોતા એ 2024માં જ પૂર્ણ થઈ જશે. ઓક્ટોબરમાં પહેલગામમાં ગોલ્ફ ટુર્નામેન્ટ, ઓગસ્ટમાં લદ્દાખમાં એડવેન્ચર ટુરિઝમ અને હવે આઝાદીના અમૃત મહોત્સવમાં પૂરા દેશને કારગિલ વોર મેમોરિયલથી પરિચિત કરવા માટેનો સેતુ સ્થપાઈ રહ્યો છે. 1960-70ના દાયકામાં હિમાચલ કી ગોદ મેં, હકીકત, જંગલી, કાશ્મીર કી કલી, રોટી જેવી અનેક ફિલ્મો માટે કાશ્મીર જ બોલિવૂડનો રોમાન્સ હતું. હવે જૂના દિવસો ફરી આવી રહ્યા છે. આમ જોવા જઈએ તો થોડા વર્ષો પહેલાં જ રાઝી, અયારી, જબ તક હે જાન, યે જવાની હે દીવાની, બજરંગી ભાઈજાન, ફિતુર, હાઈવે અને હૈદર જેવી ફિલ્મોના શૂટિંગ કાશ્મીરમાં થયા હતા. પરંતુ કાશ્મીરની ગાડી રૂક રૂક કે ચાલતી હતી. હવે એ ટોપ ગિયરમાં આવી ગઈ છે અને ધરતી ઉપરના સ્વર્ગમાં ફરી દેશ વિદેશના પ્રવાસીઓ ઉમટી રહ્યા છે.